नमस्कार, जय स्टीव में आपने साथ है हूँ आरती। एनसीपी अजित पवार जूथना नेता अने महाराष्ट्र सरकार ना भूतपूर्व प्रधान बाबा सिद्दीकी नी मुंबई में गोली मारी ने हत्या करवामां आवी छे। तो बांद्रा में खेरवाड़ी सिग्नल पासे तेमना पुत्र जशान सिद्दीकी नी ऑफिस नी बहार तेमना पर त्रण गोळीओ चलावामां आवी हती। तेमने तरत ज लीलावती हॉस्पिटल में दाखल करवामां आव्या हता। जे रात्रे 11:27 वागे तेमनी मृत्यु जाहिर करवामां आव्या। तो मृतदेह ने पोस्टमार्टम माटे लई जवामां आव्यो हतो। मळती माहिती मुजब बाबा सिद्दीकी रात्रे लगभग 9:15 वागे ऑफिस थी निकली गया हता। जारे गोळीबार थयो त्यारे तेओ पोतानी ऑफिस पासे फटाकड़ा फोड़ी रह्या हता। एटलामां ज एक कार मांथी त्रण लोको बहार आव्या। त्रणेयना मों पर रूमाल बांधेला हता। तेमणे बाबा सिद्दीकी पर त्रण राउंड फायरिंग कर्युं। पोलीस सूत्रोना जणाव्या अनुसार हत्या पाछळ लॉरेन्स बिस्नोई गेंगनो पण हाथ होई शके छे। सिद्दीकीनी साथे तेना मित्र अने अभिनेता सलमान ने पण धमकीओ मळी रही छे। एनसीपी नेता बाबा सिद्दीकीनी हत्या बाद राष्ट्रवादी कांग्रेस पार्टीए रविवारना तमाम कार्यक्रमों रद्द करी दीधा छे। तो बीजी तरफ पोलीसे तपास माटे 5 टीमों बनावी छे। तो मुंबईमां लघुमती समुदायना मोटा नेता गणवामां आवे छे बाबा सिद्दीकी। लोकसभा चूंटणी पहला कांग्रेस छोड़ी अजित पवार जूथनी एनसीपी में तेवो जोड़ाया हता। तो बांद्रा पश्चिम बैठक पर थी 3 वक्त धारासभ्य तरीके तेवो चूंटाई आव्या हता। शाहरुख अने सलमान ना नजीक ना मित्र पण मनाता हता। तो भूतकाल में शाहरुख अने सलमान खान ने इफ्तार पार्टी में बोलावी समाधान पण करावी हतो। वर्ष 2017 में कांग्रेस में ईडी नी रडार में तेवो आव्या हता। तो वर्ष 2017 में कांग्रेस में हता त्यारे ईडी नी रडार में तेवो आव्या हता। जमा ईडीए वर्ष 2018 में 462 करोड़ नी संपत्ति पण जप्त करी हती। तो मुंबई में लघुमती समुदाय ना मोटा नेता बाबा सिद्दीकी गणवामां आवता हता। बॉलीवुड साथे पण तेओना कनेक्शन हता। आ साथे ज विपक्षनो हाथ छोड़ीने तेओ एनसीपी में जोड़ाया हता। त्रण गोळी मारीने तेओनी हत्या थई गई छे। 6 राउंड फायरिंग करवामां आव्युं हतुं। घटना अंगे वात करिए कि राजकीय उथलपाथल पण जोवा मळी रही छे। आ साथे ज मुंबई पोलीस पर पण अनेक प्रश्नो उभा थई रह्या छे। कायदा व्यवस्था नी वात करिए कि कोई पण डर न होय गुनेगार ने तेवुं पण जोवा मळ्युं छे। तो पोलीसे हाल 2 आरोपीओनी धरपकड़ करी छे। आ साथे ज एक आरोपी फरार होय तेवुं पण जोवा मळी रह्युं छे। बाबा सिद्दीकीनी हत्या करवामां आवी छे। रात्रे 9:30 आसपास आ बनाव बन्यो हतो। ते बाद समग्र मुंबई में हलचल मची जवा पामी छे। तो कांग्रेस ना पण द्वारा अनेक कार्यक्रमों तेओना द्वारा हता ते पण रद्द करवामां आव्या। बाबा सिद्दीकीनी हत्या अंगे जाण थता ज राजकीय उथलपाथल पण जोवा मळी। तो बाबा सिद्दीकीना जीवन विषे बात करिए कि जन्मस्थल पटना बिहार में तेओनो थयो हतो। आ साथे ज पत्नी साजिम सिद्दीकी रह्या हता। तेमज बाळकोनी वात करिए कि डॉक्टर अर्शिया सिद्दीकी अने जशान सिद्दीकी तेओना बाळको छे। जमा शिक्षण अंगे वात करिए कि तेओए मुंबई थी कॉलेज नुं शिक्षण लीधु हतुं। जन्मस्थल 1956 हतुं। जन्मस्थळ पटना बिहार रह्या हता। आ साथे ज तेओ पहला कांग्रेस में हता। ते बाद तेओए कांग्रेस माथी राजीनामुं आपीने तेओ एनसीपी पार्टी में जोड़ाया हता। तो 1977 में तेओ कांग्रेस में जोड़ाया हता। 1980 में बांद्रा यूथ कांग्रेसना बांद्रा तालुकाना महामंत्री पण रही चुक्या छे। जमा 1981-82 बांद्रा तालुकाना प्रमुख रह्या हता। तो आ साथे ज राजकीय कनेक्शन नी वात करिए 1988 मां मुंबई यूथ कांग्रेसना तेवो प्रमुख हता। 1992 मां मुंबई म्युनिसिपल कॉर्पोरेशनना काउंसिलर पण रही चुक्या छे। तो 1999 मां बांद्रा पश्चिमना धारासभ्य हता।
आज मुद्दे अमारी साथे अमारा सहयोगी सतीश अमारी साथे मुंबई थी लाइव जोड़ाई गया छे। सतीश, जे प्रमाणे वात करिए कि मुंबई में रातोरात हलचल मची जवा पामी छे, राजकीय पण जे प्रमाणे उथलपाथल थई गयुं होय तेवुं जोवा मळी रह्युं छे। हाल लॉरेंस बिश्नोई गैंगनुं कनेक्शन सामे आवी रह्युं छे, आ अंगे अनेक प्रश्नो उभा थई रह्या छे। ધરપકડ કરાયેલ બંને આરોપીઓ લોરેન્સ બિશ્નોઈ ગેંગની સાથે ઘણા સમયથી સંકળાયેલા હતા અને આ ત્રણેય આરોપીઓ છેલ્લા બે મહિનાથી કુર્લા પશ્ચિમમાં રહેતા હતા તેવું બહાર આવ્યું છે। આથી પોલીસ હાલમાં કુર્લાના તેમના નિવાસ સ્થાને પણ પહોંચી છે અને ત્યાંની તપાસ કરી રહી છે। બે આરોપીઓમાંનો એક આરોપી સગીર હોવાનું કહેવાય છે, જ્યારે ત્રીજો જે ફરાર આરોપી છે તે બિહારનો હતો અને તે મુખ્ય સૂત્રધાર હતો। પોલીસ દ્વારા અપાયેલી માહિતી મુજબ આ ત્રીજો આરોપી જે મુંબઈનો ચોથી વ્યક્તિ જે આ ઘટનામાં સંડોવાયેલો છે તેની સાથે સંપર્કમાં હતો અને એક દિવસ પહેલા જ ડિલિવરી બોય દ્વારા આ રિવોલ્વરનું તેમને આરોપીઓને સોંપવામાં આવી હતી। સત્ય માટે સુપારી જે એડવાન્સ રકમ હતી તે પણ પહેલેથી ચૂકવાઈ ગઈ હતી। હવે જોવાનું એ રહે છે કે આ બંને આરોપીઓ જે લોરેન્સ વિશ્નો ગેંગ સાથે ઘણા સમયથી સંકળાયેલા છે, એક આરોપી જે છે તે સગીર છે, તેમ છતાં તેને હત્યા માટે વાપરવામાં આવ્યો। આથી કહી શકાય કે ત્રણેય આરોપીઓએ છેલ્લા બે મહિનાથી સતત રેકી કરતા હતા બાબા સિદ્દીકીની ઓફિસ, ઘર અને બંને બાજુએ તેઓ ધ્યાન રાખતા હતા અને ગઈકાલે આખરે તેમને સમય મળતા અને મોકો મળતા રિક્ષામાં આવી અને તેમણે આ ઘટનાને અંજામ આપ્યો હતો। આ ઘટનાના હવે રાજકીય પડઘા એ પડ્યા છે કે આજે મહાવિકાસ આઘાડીની મળનારી બેઠકમાં આ ચોક્કસ મુદ્દો ઉપાડાશે। કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ નાના પટોલે, એનસીપી નેતા શરદ પવાર અને શિવસેના સાંસદ જૂથના પણ જે છે તેઓ ઉદ્ધવ ઠાકરે, તેમણે પણ સરકારનું રાજીનામું માંગ્યું છે અને સંપૂર્ણપણે કાયદો અને વ્યવસ્થા કથળી ગઈ છે અને ગુનેગાર બેફામ ફરી રહ્યા હોવાનું કહેવાય છે। જોકે ફરાર આરોપીની ભાળ મુંબઈ પોલીસને મળી છે। મુંબઈના જોઈન્ટ ડીસીપી ક્રાઇમ દેવેન ભારતી અને એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક, જે ક્રાઇમ બ્રાન્ચ 3 યુનિટના સિનિયર ઇન્સ્પેક્ટર છે, તેઓ આરોપીઓની પૂછપરછ કરી રહ્યા છે અને તેમણે જણાવ્યું છે કે ટૂંક સમયમાં ત્રીજા આરોપીની ધરપકડ થશે। મુંબઈમાં તેમને કોણ મદદ કરી રહ્યું હતું અને અન્ય કોણ કોણ હત્યા પાછળ છે તે બહાર આવશે। સતીશ, અહીંયા વાત કરીએ કે કોન્ટ્રાક્ટ બેઝ હત્યા હતી, એટલે કે કોઈકે તો કોન્ટ્રાક્ટ આપ્યો હશે, કોઈકે તો સોપારી આપી હશે મોત હત્યા કરવાની, પરંતુ અહીંયા ગાડી વાત જ્યારે લોરેન્સ બિશ્નોઈ ગેંગની આવી રહી છે તો વાત કરવામાં આવી કે કોઈ પણ ગેંગે જવાબદારી નથી લીધી કે અમારા દ્વારા હત્યા કરવામાં આવી છે। સૂત્રોના જણાવ્યા મુજબ અને પ્રાપ્ત થતી માહિતી અનુસાર આજે છેલ્લો 400 કરોડ રૂપિયાનો એસઆરઓ પ્રોજેક્ટ હતો, તેને લઈ બાબા સિદ્દીકી અને અનેક વ્યક્તિઓ વચ્ચે ઘર્ષણ ચાલુ હતું અને છેલ્લા 1-1.5 વર્ષથી આ પ્રોજેક્ટ માટે તેમને અનેક પ્રકારની ધમકીઓ પણ મળી હતી, પરંતુ તેમ છતાં તેઓ આ પ્રોજેક્ટ પડતો મૂકવા તૈયાર ન હતા। તેમની વિરુદ્ધ ફરિયાદ પણ થઈ છે અને કોર્ટ કેસ પણ થયો છે। આથી કહી શકાય કે આ એસઆરએ પ્રોજેક્ટ જે છે તેને લઈ કદાચ સોપારી આપવામાં આવી હોય અને હત્યાને અંજામ આપવામાં આવ્યો હોય। બીજી બાજુ તેઓ એનસીપી માંથી ફરી કોંગ્રેસમાં પ્રવેશ કરવાનું પણ વિચારતા હતા અને તેને લઈ પણ રાજકીય અદાવત થઈ હતી, જેને કારણે પણ હત્યા થઈ શકી હોય। પરંતુ જોવાની ખૂબી એ છે કે મહારાષ્ટ્ર સરકાર અને ખાસ કરીને પોલીસ દ્વારા દબાણને કારણે અત્યાર સુધી કોઈ પણ ઓફિશિયલ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું નથી। સતીશ, અહીંયા ગાડી જે પ્રમાણે વાત કરીએ કે બાબા સિદ્દીકીનો જે સ્વભાવ હતો તે મિલનસાર સ્વભાવ હતો, એમના કનેક્શન બોલિવૂડ સાથે હતા, વિપક્ષ પાર્ટીમાંથી તેઓએ વિખૂટા પડીને પછી તેઓ એનસીપીમાં જોડાયા હતા, પરંતુ હવે વાત કરીએ કે અનેક કનેક્શન સામે આવી રહ્યા છે, એટલે કે પોલીસ સામે પણ પ્રશ્ન ઉભા થઈ રહ્યા કે કેવી રીતે તે લોકો આ ગુથ્થીને સુલઝાવશે। બાબા સિદ્દીકી હંમેશા મિલનસાર વ્યક્તિ હતા અને તેઓ બને ત્યાં સુધી હંમેશા સમાધાન માટે તૈયાર રહેતા હતા। ખાસ કરીને જગ જાહેર છે કે સલમાન ખાન અને શાહરૂખ ખાન વચ્ચેની દુશ્મની ને તોડવા માટે તેમણે ઇફ્તાર પાર્ટીમાં બંનેને બોલાવ્યા હતા અને મિત્રતા કરાવી હતી। આ ઉપરાંત સંજય દત્ત પણ તેમનો ખાસ મિત્ર છે, આમ ત્રણેય ખાન બંધુઓ સાથે તેમને સારી એક મિત્રતા હતી અને બાંદ્રા પૂર્વમાંથી જતી તેઓ ચૂંટાઈ ગયા હતા પશ્ચિમમાં, ત્યાં તેઓ ખૂબ જ મિલનસાર વ્યક્તિ હતી। આ હત્યાના સમાચાર મળતા, ગોળીબારના સમાચાર મળતા હજારો લોકોનું ટોળું લીલાવતી હોસ્પિટલ અને ઘટના સ્થળે જમા થયું હતું, જેમણે બાબા સિદ્દીકીએ અનેક વખત મદદ કરી છે। પરંતુ એટલી જ સત્ય બીજી વાત એ છે કે તેમના અંડર કનેક્શન પણ ખૂબ જ બહાર આવ્યા છે અને હતા પણ ખરા, કારણ કે બિલ્ડિંગ ડેવલપર પ્રોજેક્ટ માટે કરોડો રૂપિયા, અબજો રૂપિયાની જયારે જમીનનો સવાલ હોય ત્યારે આવી ઘટના બની શકે તેને શક્યતા નકારી શકાય નહીં। તેઓ મહાડાના અધ્યક્ષ પણ જયારે હતા તે સમયે પણ તેમની સામે અનેક આંગળીઓ ચીંધાઈ હતી અને 5 પ્રોજેક્ટ જે 2.5-3 હજાર કરોડ રૂપિયાને કહેવાય છે
તેમાં તેમણે હસ્તક્ષેપ કર્યો હોવાને કારણે તેમની ખાસી બદનામી થઈ હતી. તેમને અહીંથી પાલેલ નિવાસસ્થાને લઈ જવામાં આવશે, જ્યાં જિયા નમાઝ અદા કરવામાં આવશે અને મરીન લાઈન સંપર્ક કબ્રસ્તાનમાં રાત્રે 8:30 વાગે તેમને દફનાવવામાં આવશે. સતીશ, જે પ્રમાણે વાત કરીએ કે પોલીસ દ્વારા બે આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે, એક આરોપી ફરાર થઈ ગયો છે, તો પોલીસ દ્વારા હાલ શું પૂછપરછ હાથ ધરવામાં આવી છે? તે જે બે આરોપીઓને પકડવામાં આવ્યા છે, તેમની કોઈ પૂછપરછમાં કંઈક અનેક ખુલાસા થયા છે કે નહીં? ક્રાઇમ બ્રાન્ચ યુનિટ 3માં એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક અને જોઈન્ટ ડીસીપી દેવેન ભારતી તેની પૂછપરછ કરી રહ્યા છે. ત્રીજા આરોપી જે બિહારનો હોવાનું કહેવાય છે અને તેની ઓળખ મળી છે અને તે અહીંથી ટ્રેનમાં ભાગી ગયો હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. આથી ટૂંક સમયમાં તેની ધરપકડ કરવામાં આવશે. 4 ટીમ જે છે તેને પકડવા માટે બહાર ગઈ છે અને ટૂંક સમયમાં તેની ધરપકડ કરવામાં આવશે. કુર્લા નિવાસસ્થાન જે આરોપીઓ રહેતા હતા તે ભાડે લીધું હતું, કેવી રીતે ભાડે આપ્યું, કોને અપાવ્યું તેની પણ તપાસ ચાલી છે અને મુંબઈમાં તેનો સંપર્ક અને માર્ગદર્શન કોણ કરતું હતું પોલીસને તેની ભાળ મળી છે, પરંતુ હાલમાં તેઓ તપાસને કોઈ પણ વિઘ્ન ન નડે તે માટે જાહેર કરતા નથી. આથી કહી શકાય કે આજ સાંજ સુધીમાં અનેક મોટા ખુલાસાઓ થશે. સતીશ, બોલિવૂડ સાથે જ્યારે કનેક્શન નીકળ્યું એટલે કે વાત કરીએ કે બાબા સિદ્દીકી બોલિવૂડના કનેક્શન તેઓનું સામે આવ્યું છે, પરંતુ જે પ્રમાણે સલમાન ખાને ધમકી આપવામાં આવી હતી તો તેવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જે તે વ્યક્તિએ સલમાન ખાને ધમકી આપી હતી તે જ વ્યક્તિ હોઈ શકે છે આ ષડયંત્ર પાછળ. સલમાન ખાનને જ્યારે ધમકી મળી અને તેના ઘર પર પણ ફાયરિંગ થયું ત્યારે સૌથી પહેલા પહોંચનાર વ્યક્તિ બાબા સિદ્દીકી હતા, કારણ કે બોલિવૂડ સાથે બાબા સિદ્દીકીને ખૂબ જ સારો સંબંધ અને ઘનિષ્ઠ સંબંધ છે. આથી તેઓ સલમાન ખાનના ઘરે પહોંચી અને તેને સાંત્વના આપી હતી, તેમજ જાહેર કર્યું હતું કે સલમાન ખાનને ગોળી મારતા પહેલા હું વચ્ચે આવીશ કરીને, અને તેણે ધમકી આપનારને પણ કહ્યું હતું કે હિંમત હોય તો મારી સામે પડો. આમ તેમણે ખુલ્લી ચેતવણી આપતા પણ લોરેન્સ બિશ્નોઈ ગેંગ જેણે સલમાન ખાન ઉપર ફાયરિંગ કર્યું હોવાનું સ્વીકાર્યું છે અને તેના આરોપીઓ પણ પોલીસની પકડમાં છે ત્યારે, અને હાલમાં જે એસઆર પ્રોજેક્ટને લઈ વિવાદ છે તે બંનેમાં લોરેન્સ બિશ્નોઈ ગેંગનું બહાર આવ્યું છે અને ધરપકડ કરાયેલ બંને આરોપીઓએ કબૂલ્યું છે કે તેઓ લોરેન્સ બિશ્નોઈ ગેંગ સાથે છે. સતીશ, અમારી સાથે જોડાવા બદલ સમગ્ર માહિતી.